ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મુંબઈના ફેમસ બટાટા વડા. તો લારી પર આ એકદમ ટેસ્ટી એવા બટાટા વડા મળે છે. વડાપાવ માટે પણ આ જ બટાટા વડાનું સ્ટફિંગ વપરાય છે. તો તમે જો ક્યારેય મુંબઈ સ્ટાઇલથી બટાટા વડા ન બનાવ્યા હોય તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો આપણે બનાવીએ મુંબઈના ફેમસ બટાટા વડા. તો એના માટે આપણે પહેલાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ રેડી કરી લઈશું. તો એમાં આપણે 3 થી 4 લીલા તીખા મરચાં લેવાના, 20 જેટલી લસણની કળીઓ, નાની છે એટલે મેં 20 લીધી, મોટી હોય તો 10 જેટલી લેવાની, અને એકદમ નાનું એવું આદુનો ટુકડો. બહુ વધારે પડતું આદુનું નહીં નાખવાનું. આમાં આદું હોતું નથી, પણ આપણે થોડું નાખીશું તો સારું એવું ટેસ્ટ આવશે. અને આપણે ખાંડી એની પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતે ખાંડી પેસ્ટ બનાવશો તો બટાટા વડાનો સ્વાદ એકદમ અલગ આવે છે. તો આ રીતે મેં ખાંડી પેસ્ટ રેડી કરી લીધી છે. હવે આપણે એક પેન લઈ લઈશું. પેનમાં 2 ટીસ્પૂન જેટલું તેલ નાખીશું. તેલને ગરમ કરીશું. તેલ જેવું ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન રાઈ. તો રાઈનું પ્રમાણ આમાં વધારે હોય છે, અને આ બટેટા વડાનો મસાલો વઘાર કરીને જ બનાવવામાં આવે છે. રાઈ જેવી ફૂટવા લાગે એટલે અડધી ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન હળદર, તો થોડી ઉપર પણ તમે નાખી શકો છો. અને આપણે થોડા મીઠા લીમડાના પાન 10 થી 15 જેટલા, અને વાટેલી આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખી દઈશું. મિક્સ કરી આદુ, મરચાં, લસણની પેસ્ટને એકદમ સારી રીતે સાતળી લઈશું. તો કચાશ નીકળી જાય ત્યાં સુધી સારી રીતે સાતળી લેવાની. તો બટેટા વડા માટે મેં 4 મીડિયમ બટેટા બાફી અને છાલ ઉતારીને રેડી કર્યા હતા. હવે આપણે હાથેથી મસળી અને આ રીતે આદુ, મરચાં અને લસણ સારી રીતે સતળાઈ જાય એટલે નાખી દેવાના. સાથે સાથે મીઠું સ્વાદ પ્રમાણે. તમે જો બટેટા બાફતી વખતે નાખ્યું હોય તો એ રીતે તમારે મીઠું નાખવાનું, અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ સિમ્પલ, બહુ આમાં આપણે સામગ્રીઓ નાખવાની પણ જરૂર નથી. અને લાસ્ટમાં મિક્સ કરી 2 ટેબલસ્પૂન જેટલા ઝીણા કાપેલા લીલા ધાણા નાખીશું. મિક્સ કરી દઈશું અને આપણે આ મસાલાને ઠંડો પડવા દઈશું. ઠંડો પડી જાય એટલે આપણે નાના નાના ગોળા, તો બટેટા વડા તમારે જેટલા મોટા નાના બનાવવા હોય એ રીતે તમારે ગોળા વાળી લેવાના. તો હું બહુ મોટા પણ નહીં, બહુ નાના પણ નહીં, એવા મીડિયમ બનાવી રહી છું. તો બધા જ ગોળા રેડી છે. હવે આપણે એક બાઉલમાં એના માટે ચણાના લોટનું ખીરું બનાવી લઈશું. તો એક બાઉલમાં 2 કપ ચણાનો લોટ, બેસન લેશું. એમાં આપણે મીઠું સ્વાદ પ્રમાણે ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું, અને આપણે મિક્સ કરી દઈશું. થોડું થોડું પાણી ઉમેરી અને જાડું ખીરું. તો આપણે જે બટેટા વડા માટે ખીરું બનાવીએ એવું જ ખીરું બનાવવાનું છે. લાસ્ટમાં હું તમને કહી દઈશ કે મેં કેટલું પાણી વાપર્યું. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો ગાંઠા ના રહે એવું સ્મૂથ બેટર બનાવવાનું છે. તો થોડું થોડું જ પાણી ઉમેરતા જવાનું અને આ રીતે મિક્સ કરતું જવાનું, એટલે ગાંઠા હોય એ પણ નીકળી જશે અને એકદમ તમારું બેટર સ્મૂથ આવું થશે. તો 1 કપમાં પણ ઓછું પાણી, તો 1/4 કપથી 1-2 ચમચી જેટલું મેં પાણી ઉપર વાપરી બેટર બનાવી લીધું છે. હવે આપણે એમાં 2 ચપટી જેટલા બેકિંગ સોડા નાખીશું. માત્ર 2 ચપટી જેટલા જ નાખવાના છે, અને એકદમ સારી રીતે ફેટી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું બેટર કેવું છે. તો બટેટા વડા સારા બને એના માટે બેટર એકદમ પરફેક્ટ બનાવવું જરૂરી છે. હવે આપણે બનાવેલા ગોળા બેટરમાં આ રીતે ડીપ કરીશું, અને તમે જોઈ શકો છો આ રીતે પકડી અને તેલ મેં ગરમ કરવા મૂકી દીધું છે. તેલ એકવાર ગરમ થઈ જાય એટલે આપણે એમાં વડા નાખી દઈશું. તો એકવારમાં જેટલા આવે એટલા આપણે નાખીશું, અને પછી આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તો થોડી જ વારમાં આપણે તેલ ગરમ હોય અને ગેસની આંચ મેં મીડિયમ કરી છે, તો નીચે તળિયે એનો કલર લાલ ન થઈ જાય વડાનો, એટલા માટે સાઈડ ચેન્જ કરી લેવાની. બીજી સાઈડ પણ આપણે 1 મિનિટ જેવું મીડિયમ ગેસ પર તળાવવા દઈશું, અને હવે 2 સાઈડ હલકો ગોલ્ડન કલર આવવા દઈશું. તો તમે જોઈ શકો છો હલકો ગોલ્ડન કલર આવી ગયો છે. આવું ગોલ્ડન કલર આવે એટલે એને આપણે કિચન પેપર પર કાઢી લઈશું. આ જ રીતે બીજા બધા વડા પણ આપણે ફ્રાય કરી લઈશું. તો તમે આ બટાટા વડાની રેસિપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી આ ગરમ ગરમ બટેટા વડા. તમે ડુંગળી, તળેલા મરચાં અને એની સાથે શિંગદાણા, નાળિયેર અને લસણની ચટણી આવે છે સૂકી, એની સાથે સર્વ કરો. જો તમે ક્યારે આ રીતે મુંબઈના ફેમસ બટેટા વડા ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસિપી